ખમા મારા લાલ, જુગ જુગ જીવો દીકરા, અખંડ સૌભાગ્ય વધે રે જો મારા બા. સગુણા બા દીકરા, પકરણગઢના રજવાડાની અંદર આજ તમારો લીલુડો માંડવો રોપ્યો. સોના રૂપા હીરા મોતી માણેક જવેરાત કોઈ પણ જાતની કચાશ આ માંડવડાની અંદર મૂકી નથી. શરણાઈના સુર ગાજતા રહ્યા, ઢોલના તાલ તમારી જનતાના કાને સંભળાતા રહ્યા, તમારી જનતા હરખ ગેલા થઈ હરખાતા હરખાતા રહ્યા. તમારા માવતરને ખ્યાલ નતો કે દીકરા પલવારની અંદર પકરણગઢના રજવાડાની અંદર તમારી વિદાયની વેળા આવીને ઉભરી જાય. સગુણા પણ આવી વિદાયની વેળા તો એને ખબર હોય કે જેને જવતલિયો વીરનો હોય, જેને પાદરો ડાવ્યો ભાઈનો હોય, જેને રાખડીનો બાંધનાર એક સગો માડીનો જાયો બાંધવો ન હોય ની બેનને ખબર હોય કે વીરા વિનાની વિદાયો કેવી દોયરી હોય છે. વીરા વિનાની વિદાયો જાણે એક મારી સગુણાને, બીજી જાણે એની મિનલ ભાઈ, બીજી જગતની માલી પાર, બીજું કોઈ જાણી ન કે સગુણા બા. માયલો રુધિયો રૂવે ભીતર જરે કેને કેવી દલડાની વાતો, કેને કેવી મંડળાની વાતો. સગુણા બાપ અહીંયા માં હોરી અમે અગન ક્યાં જઈને ઓલવી. શબ્દના માયરા મરી ગયા, શબ્દે સોયડા રામ, જેને જેને શબ્દને વિચાર્યા એના સુધરી ગયા. સૌ કાજ માટે હાહરિયાની અંદર જઈ આ તમારા માવતરના શીખવેલા એક એક શબ્દને યાદ રાખજો, જેથી કરી તમારો જીવતરની અંદર કોઈ પણ જાતના દુખડા આવે ને તો પણ સગુણા ભાંગીને ભૂકો કરીને પી જાય ને એની શક્તિ તારી જનતા તને આપે છે. હે મારા કાળજાના સીતા પણ જ્યારથી માંડવાની હેઠ બેઠી છો ને ત્યારથી જય મહાડ મહિનાની હેલી વરહે ને એમ તારા આંખની અંદરથી ધડ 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 આહડા પડા જાય છે. શું હૈયાની અંદર આમ લઈને જાસ, શું હૈયાની અંદર આવી અરપત લઈને જાસ, જેને લીધે માંડવાની હેઠ ચોધારા આંસુડે રડે છે. ખમા મારા લાલ, હું તારી વેદનાને જાણી જાઉં મારા બાળ જાણી જાઉં, પણ આ જગત તારી વેદનાને સમજે નહીં દીકરી. કદાચ વાસરુને છોડો ને તો એની ગૌરી માં પાસે જાય દીકરા. અને સગુણા બા ઈ તો જાણેશ ને સગુણા, એક દિવસ તારી જનતા પણ એના માવતરનો આંગણો છોડી અને પોકરણગઢના રજવાડામાં આવી અને પોકરણગઢની મહારાણી મીનળબા થઈને બેઠી. તો આજ તો તમાર કુળના શાખના રાજપૂતોના દીકરી મટી અને પટિયાર કુળના વવાડો થઈ જવા રહ્યા છો દીકરા. એથી વધારે વિશેષ વાત કરો. તને શિખામણના શબ્દો એટલે આપું છું કે સગુણા બા જે વેરીલા હતા ને એને વેવાયું ધાર્યા છે, ટુકડા અપરંપાર દેશે દીકરી. વેરીલાના વતનની અંદર તમારા માવતર આજ તમને વળાવે છે. ઓ મારા કાળજાના કટકા, ત્યાં તારું કોઈ હગું હશે. તમારા માવતરના સાથ મૂકી અને એક પારકી થાપણ દીકરી આજ પીયુનો સંગાથ જાલીને હાહરિયાની અંદર જાસ. દીકરા વહમી વેળાના વહમાં દિવસો હશે, દુઃખના જેથી વાદળ તારા ઉપર વરસી જાહે, તેથી મારા હૈયાના હારલા તને એટલું કહું છું કે જેથી કોઈ પણ દશ હોજે નહીં ને. તેથી દીકરી હાહરિયાની અંદર જઈ અને ઝેર પીને જીવડાને ટુકાવજે, પણ મારી સગુણા પિયરિયા પાસી ન પડે. કારણ કે જે લાજનો ઘૂંઘટો તાણીને જાસ, આ ઘૂંઘટાની અંદર આજ તમાર કુળના શાખના રાજપૂતોની લાજ લઈને જાસ. આ લાજને હાચવજે, તારા બાપના પાઘડીને કદી કલંક લાગે ને એવું કદાય કરશો ને. આ માતાજી બરાબર, કારણ કે આજ તમારી જનતાએ તમને દૂધડાના સિંચન નહીં પણ આજ શિક્ષાના પાઠ ભણાવી અને આજ 20 વર્ષની અવીએ લાવીને તમારા માવતરને તમને ઊભા કર્યા છે. પણ દીકરી જન્મે ત્યાંથી પારકી લખાઈને આવે, વિધાતાના ચોપડાની અંદરથી દીકરી પારકી લખાઈને આવે. દીકરી પારકું ધન હોય મારા બા.
દીકરીના વર્તા કદે માવતરને હોય ને ઉમર લાયક થાય એટલે હવના હારે હાલી નીકળવું પડે. આ વિધિનું વિધાન છે. સુગુણાબા મારી ગમે એવું પુષ્પને ખીલવે ને એટલે એક સમયનો દાડો આવે ને એટલે તારા ગળાની અંદર માળા પુષ્પની રહીને આને પણ મંદિરિયાની અંદર વયું જવું પડે છે. આ વિધિનું વિધાન છે. સાસુ સસરાની સેવાયું કરજો. નનંદ વાંડી હંગાથે રમતું રમજો. તારા માવતર પાસે હીરા મોતી માણેક જવેરાત દાયજો તો તારા માવતરે અપરંપાર કર્યો પણ માંડવાની હેઠ એક ચાર મંગળ સુનાવેડતા તારા માડીનો જાયા વીરાની ખામી રહી ગઈ. આ સુગુણા બા હામ તારી પૂરી નો કરી હકા. તારા માવતરનો ગુનો માફ કરજો મારા બાળ. સુગુણા જો કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય, નરસિંહ મહેતાની જો હોંડી સ્વીકારી ગયો હોય ને એ મારા કાળજાના કટકા તો હૈયાની અંદર હરપત રાખજે. એક તારો વીર પણ જરૂર બની જાહે. છતાં પણ આજ સુધી આપણા મઠ મંદિરની અંદર બેઠી આપણી કુળની હિંગળાજને અરજુ કરતી કે આય 9 લાખ લોબડિયારી બાતીગર ભેડિયા વાળી એ મારા તવર કુળના શાખના રાજપૂતોની દેવ માત હિંગળાજ તે મને દીકરો કાનો દીધો. તેથી આજ તારા લીલાગર માંડવાની હેઠ એટલું માંગુ છું કે યુગો યુગો સુધી માતા મિનડદે બનાવજે. તમારા કુળના શાખના રાજપૂતોની આજ વવાળું એટલું કહે છે કે યુગો યુગો સુધી માતા મિનડદે બનાવજે. મને દીકરો આપવાનું ભૂલી જાજે પણ મારી દીકરી સગુણા આપવાનું ભૂલીશ નહીં. કારણ કે મારે મને તું મારો સાચો રાજકુમાર છો. લાશા કેતા આપણા ઘરની લાજ છે, લક્ષ્મી કેતા આપણે કુબેરના ભંડાર છે અને એકની એક તમારી લાડકવાઈ દીકરી છે. સુગુણાબા મેરા મણ ગમે એટલો માયાળો હોય ને ઈ બસલા મેલીને બેટ મૂકી અને દેશ ને પરદેશ વિયા જાય છે અને જેદી 12 વર્ષે દીકરી પાછા આવે ને તેદી એની બસલાને ઓળખે છે. ભૂલ કર્યા વગર પણ હૈયાની અંદર એવી ખ્યાલ ન લાવતા કે આજ કાંઈ પણ મારા ઉપર વિપતની વેળા આવશે ને હું પલવારની અંદર દોડી અને પોકરણ કરનાર રજવાડા તરફ ફરિયાણ માંડી છે એવું ભૂલ કર્યા વગર પણ ખ્યાલ તમારા મગજની અંદર ન લાવતા. કારણ કે તમે એક તમાર કુળના શાખના રાજપૂતોના દીકરી છો. એથી વધારે વિશેષ વાત કરું ને તો એક તું રાજપૂતાણી છો અને તારા માવતરે તારા નામ સગુણા ધરાવ્યા છે. સર્વ ગુણ સંપન્ન તને જાજુ કહેવાનું હોય નહીં દીકરી. દીકરો જન્મે એટલે એનું શમશાન એક હોય છે અને દીકરી જન્મે ને એના શમશાન 2 હોય છે. નાનપણમાં મરે તો એના માવતરનું શમશાન હોય છે અને વિવાહ વિશાળ કરી અને હાહરિયાની અંદર જાય ને તો એનું શમશાન એનું હાહરિયું હોય છે. દીકરા એ તો વાત જાણે છે ને કે દીકરીને ગાય લાડો કરે ક્યાં જાય. સુગુણાબા આ ઈ જ ધરતી છે. વાવો જો મહાભારત તો ગીતા અહીં નીકળે છે. વાવો જો મહાભારત તો ગીતા અહીં નીકળે છે. રાજા જનક જેવા જો આ ધરતીની માથે હજી હાલની તકની અંદર જો હણ હાકે ને તો આ ઈ જ ધરતી છે. માતા સીતા નીકળે. માતા જાનકીનું ઉદાહરણ તને એટલું આ માટે આપું કે જેટલા માતા જાનકી ઉપર દુઃખ પડ્યા ને એવા તો કદાય તારી માથે પડશે નહીં. એટલે તારા દાયજાની અંદર તારા માવતર રામાયણના પુસ્તક પણ મૂક્યા છે. આ પુસ્તકના પાને માતા જાનકીઓની વેદના વિફરેલી છે. આ વેદનાઓને વાંચજો તો તમારા દુખડા આપોઆપ ભાંગીને ભૂકો થઈ જાય દીકરી. કારણ કે માતા જાનકીએ દુઃખ સહન કર્યા ને એવા દુખડા સહન તું નહીં કરી. અને એથી છેલ્લી એક વાત યાદ રાખજે. આજ તારી જનતા તને આજ્ઞા કરે છે. જનતા નહીં પણ એક રાજપૂતાણી આજ્ઞા કરે છે કે દાયજો તો ગાડા ભરી ભરીને તારા માવતરે કર્યો છે પણ આ દાયજાની અંદર વખડા કેતા ઝેર તારા માવતરે ઝેર પણ મૂક્યા છે. મારી સગુણા
ઝેર પીને જીવડાને ટુકાવજે પણ માવતરના આજ આંગણા હમો પ્રયાણ કદાય નો માંડીશ કદાય નો માંડીશ નહીં તો તારા માવતરને જીવતા જીવત મરવાનો વારો આવે એટલે જ સ્વર્ગથી પણ સોહામણો માનવને મૃત્યુ લોક એક બે વાત ઘણી દોયલી એક મરણ ને બીજો વિયોગ આજ તારી ને તારી જનતાના વિયોગની વાત છે હવે દલડાની વાતો કેતી જા વનડાની વાતો કેતી જા માંડવાની હેઠ આજ તારી જનતા તારા દલડાની વાતો સાંભળવા ઊભી હોય પણ જોજે હો સમદના માયરા મરી ગયા સમદે સોડા રામ જેને જેને સમદને વિચાર્યા એના સુધરી ગયા સૌ કાજ આવા શબ્દોને વિચારીને બોલજો કારણ કે આજ આવા શબ્દો તારી જનતા સાંભળી લે પણ તારા હારિયાની અંદર તારી હાઉ દેરાણી જેઠાણી નણદલ કદાય નહીં સાંભળે ઓ મારા બાળ કદાય નહીં સાંભળે માટે રુદિયા ઠલવો દલડા ઠલવો અહીંયા ઉપર ઇમારત ચડાવી અને તમારી જનતાને વાત કરતા જાઓ દીકરા વાત કરતા જાઓ હા માતાજી આજે સાસુ ને જેઠાણી નણદ પૂછશે અરે ઓવારું તમારે ભાઈએ કેટલા આજ અમે શું જવાબ આપશી માતાજી દીકરા હમણાં જ મેં તને કહ્યું કે કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય નરસિંહ મહેતાની જો હુંડી સ્વીકારી ગયો હોય ને એ મારા કાળજાના કટકા તદી હારિયાની અંદર વીરાની ઉણપ આવી જાય ને વીરાના ઓહામણા તારા હૈયાની અંદર આવી જાય ને તો પાણી યાર ઘીનો દીવો કરજો માં ઢીંગડાને અરજુ કરજો ને દ્વારકાના નાથ અમે મીઠ માંડજો તને તારો વીરો પણ અહીંયા જરૂર નજરે આવી જાય મારા બાળ નજરે આવી જાય અરે હા માતાજી આજે હું દીકરી કહું ને તમે પણ સાંભળો માતાજી પણ લીલી ઓ દોલી બળી અરે રે એના લીલા ને પીણાવો જોખા પણ ભાઈ મરે બવારીએ અરે રે એની બેને મરે ના સજાય આજ દીકરી કોની માતાજી સાંભળો રે યાદ ઓને કોરું માર દિલારાની વાત માતા મારા દીકરી કોની માતાજી સાંભળો રે યાદ અરે રાજ ચારા ચારા મગળો મારા સુધારે આઈ ગઈ મારે જવા દલનિયા માતા મારા આજ તારા પગલો મારી મારા સુધારે આજ તારો નિસાઈ ગાવા મારું સાગરું અને કોણો માની લે તે સંભાર પાદા મારા આજ તારો નિસાઈ ગાવા મારું સાગરું
આજ ઘોડી વિનાની માતાની આવી પોકરાણ રે ગડની રે સગુણા દિલી રે વનરા દાદા તારી માતા જીના જોન હૈ તો દાદા તારા आज बापू नारे जोना आवी भोकरान रे गडनी रे सगुणा लिली रे वनरा आंबला દીકરી દાદાને ખોડે બેહીને બાવા સારો બોલ્યા કે દાદા લડી આમલો રોવ્યો આંબલિયાની ડાળ એમાં રૂડા મોલ ગણા સગુણા બા લડી લડી લાગો દાદાને પાય દાદા પાસે એટલું માંગે કે દાદા લીધી દીકરીએ શેઠાની વાટ જો ધર્મની ગાદીને હાંકનાર બેઠો હોય સત પુરુષ હોય છતાં પણ જો 12 વર્ષનો જો વનવાસ મળતો હોય ને તો દીકરા આપણે તો કાળા માતાના આને પીછે સુખ દુઃખ એક જીવનનું ભાતું છે સંજોગ છે આવા કરશે વયુદા હે માટે હાલત તમારી જગત ધીમા ડગલા હવે આ રિયા તરફ મંડાવ હાલો સગુણા બા હાલ દીકરા રોતી છાની રે તું તો રોતી છાની રે મારી લાડકી સગુણા તું તો રોતી છાની રે હાલ દીકરા હાલ હવે તારી જનતા તને ધીમા ડગલા પર આવે હા હાલી તારી રાજ દીકરી ડગલે રે બેટા ધીમા ડગલે રે મારી લાડકી સગુણા હાલી ધીમા ડગલે રે ના મારા વિહામાં ના દીકરી ધીમા ડગલે રે બેટા ધીમા ડગલે लड़की सगुणा हाले रे वाडकले रे दादा रूवे रे तारा दादा
લડકી સાગુણા તારા રાધા રૂપે રે હળવા હાલો રે બેટા હળવા હાલો રે મારા કાળજાના કટકા તમે હળવા હાલો રે જનની રોવે રે તારી માતા રૂપે રે મારા કાળજાના કટકા તારી જનની રૂપે રે બેની રોવે રે તારી બેની રૂપે રે મારા કાળજાના કટકા તારી બેની રૂપે રે ધીમા ડગલે રે બેટા ધીમા ડગલે રે મારી લડકી સગુણા ખાલી ધીમા ડગલે રે